આપ છો SBS રેડિયો ગુજરાતીની સાથે. શ્રોતા મિત્રો, SBS ગુજરાતી પર આજે વાત કરીએ આપણા સ્વાસ્થ્યને લઈને, આપણી તંદુરસ્તીને લઈને. બહુ જ સામાન્ય વસ્તુ છે કે આપણે લોકો જ્યારે ખોરાક ખાવા પીવાની વાત કરતા હોઈએ અને સામાન્ય રીતે એક દલીલ આવે કે ઓસ્ટ્રેલિયાની લાઇફસ્ટાઈલ એટલી ફાસ્ટ છે કે જેમાં ટાઈમનો સતત અભાવ હોય છે, સમયના અભાવના કારણે મોટાભાગે લોકો બાઈંગ પેકેજ ફૂડ. પરંતુ એની સામે સામે એવા કેટલા બધા અહેવાલો પણ તમે સોશિયલ મીડિયા પર જોયા હશે, સાંભળ્યા હશે કે જેના કારણે સ્વાસ્થ્યને બહુ મોટું નુકસાન થતું હોય છે. તો આ વિષય પર જરાક વિગતે માહિતી મેળવીએ છીએ આયુર્વેદના દ્રષ્ટિકોણથી. અને આ વિશે માહિતી આપી રહ્યા છે મેલબર્નના ડોક્ટર ખુશદિલ ચોક્સી. ડોક્ટર ખુશદિલ, SBS ગુજરાતી પર સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર હરિતાબેન. આપણે બધા જાણીએ છીએ કે આયુર્વેદ વર્ષો જૂનો છે અને કેટલાક વ્યક્તિઓને એમ પણ થાય કે હવે આયુર્વેદના જમાનામાં ક્યાં પેકેજ ફૂડ હતું તો એના વિશે કંઈક કહેવાયું હોય. તો એવું નથી કે આયુર્વેદમાં જ્યારે એ જમાનામાં આ વસ્તુઓ નહોતી ત્યારે એ લોકોને ખબર નથી કે આવો પણ જમાનો આવશે. કારણ કે આ જે કોઈ વસ્તુ લખાઈ છે ને એ ધ્યાન અવસ્થામાં લખાઈ છે. તો ધ્યાન અવસ્થામાં જ્યારે લખાતું હોય ને ત્યારે એ લોકોને જે વસ્તુઓ બની ચૂકી છે અને જે બનવાની છે એ તમામનો એમને અંદાજ હતો જ. અને કદાચ એટલે જ આપણે ત્યાં ભાગવતજીમાં પણ ઉલ્લેખ છે કે પાણી પડી કે બંધાશે. આપણને સૌને ખબર છે ત્યારે પ્લાસ્ટિકમાં પાણી બંધાય છે, એવી જ રીતે આ પેકેજ ફૂડનો પણ એક સરસ વર્ણન એમાં જોવા મળે છે. તો વર્ણન જોવા મળે છે તો પ્રશ્ન એ થાય કે આજની તારીખે પેકેજ ફૂડને શું એક જ વ્યાખ્યામાં નાખી શકાય, એક જ કેટેગરી કે શ્રેણીમાં નાખી શકાય? હરિતાબેન, એમાં એવું કહી શકાય કે જે પેકેજ ફૂડ છે એમાં ઘણી બધી વસ્તુઓ અત્યારે આપણે સામાન્ય એક ગ્રોસરી સ્ટોરમાં જઈએ તો જોવા મળે કે ભાઈ કોઈક શાક બનાવવા માટે પાવડરના રૂપમાં કરીનો પાવડર તૈયાર છે. તમારે ઘરે લાવીને એમાં પાણી રેડીને એમાંથી પેસ્ટ બનાવીને એનાથી શાક બનાવો છો. બીજો એક એવો છે, કોલ્સ સુપર જેવા સુપર માર્કેટમાં કે એમાં જાઓ તો તમને પેલા પાસ્તા સોસ જેવું મળશે કે જે ઓલરેડી છે જ, એમાં તમારે તમારા પાસ્તા વગેરે નાખીને આખી ડિશ તૈયાર કરવાની છે. કેટલાક કેન ફૂડ કહી શકાય કે જેમાં આપણે શું કહેવાય કે પેલી ટ્યુના હોય છે જે લોકો નોન વેજીટેરિયન હોય એ લોકો માટે, યા તો પછી એમ કહી શકાય કે બીન્સ જેવી વસ્તુઓ છે જે હાફ કુક્ડ કરેલી હોય છે. તો એ બધા વસ્તુઓ પણ કેન ફૂડમાં આવી જાય છે. બીજું છે કન્વીનિયન્સ ફૂડ, યા તો આપણે કહીએ કે આપણા નાસ્તા જે વર્ષો જૂના આપણે ત્યાં ગાંધીના દુકાનેથી બી ભણી જતા હતા, ખાખરા છે, ચેવડો છે, એવી બધી વસ્તુઓ તૈયાર હોય છે અને એને પેક કરીને વેચવામાં આવતી. તો આ બધી જ વસ્તુઓ અંડર પેકેજિંગ ફૂડ આપણે ગણી શકીએ. તો બધાના સ્વાસ્થ્યને લગતા જે અસરો થાય છે એ પણ અલગ અલગ જ હશે? ચોક્કસ. કારણ કે જે વસ્તુ આયુર્વેદ બતાવે છે કે જે વસ્તુ ઓલરેડી તમે એકવાર કુક કરી દીધી છે અને જેમાં પાણીનો ભાગ છે એ વિધિન 3 અવર્સ તમારે કમ્પ્લીટ ખાઈ જ લેવી પડે. એનાથી વધારે સમય એમાં એને જો રાખવામાં આવે ને તો એમાં બેક્ટેરિયા ગ્રો કરવાનો ચાન્સીસ છે. અને આજનું સાયન્સ સાયન્ટિફિકલી આ વસ્તુ પ્રૂવ કરે છે. અને એટલા માટે જ જ્યારે કોઈ વ્યક્તિ પેકેજ ફૂડ બનાવતી હોય અને એને જ્યારે પેલું કહે છે કે સેલ્ફ સ્ટોરેજ એની જે હોય યુઝડ બાય ડેટ એ એમને મારવી પડતી હોય છે, તો એ પહેલા ઘણા બધા પ્રોસેસમાંથી પસાર થવું પડતું હોય છે. અને એ દરમિયાન એમ કહેવામાં આવે છે આઈધર તમારું જે ફૂડ છે એ 5 સેન્ટીગ્રેડ થી નીચે અથવા 60 સેન્ટીગ્રેડ થી ઉપર હોવું જોઈએ. તો 5 થી 60 વચ્ચેની જે ટાઈમ લિમિટ બતાવી છે, એટલે ટેમ્પરેચર બતાવી છે, એમાં બેક્ટેરિયાના ગ્રો કરવાનો ટાઈમિંગ વધી જાય છે, એની અસર વધી જાય છે. અને જેટલા બેક્ટેરિયા વધારે એટલું તમારા સ્વાસ્થ્યને નુકસાન વધારે, એ આજનું સાયન્સ પણ માને છે. તો ઓબ્વિયસ છે કે પેકેજ ફૂડની વસ્તુ અને આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ વસ્તુ એટલી જ ગંભીર રીતે આપણે નજરમાં લેવી પડે. એક પ્રશ્ન એ બી થાય કે પેકેજ ફૂડની વાત કરીએ તો એમાં જે ફ્રોઝન રેડી ટુ ઈટ ખોરાક છે એ કદાચ બહુ જ કન્વીનિયન્ટ છે આજકાલ વપરાશ માટે, તો એના ઉપયોગ વિશે શું કહેશો? બહુ જ સારી ભાષામાં કહું ને, ફ્રીઝ અને ફ્રોઝન ઇક્વલ ટુ મૂળદાઘર. એટલે આપણું શરીર જો મૂળદાઘર હોય તો ફ્રોઝન લેવું
નહીતર ના લેવું. તમે કહ્યું નજરમાં વસ્તુ લેવી પડે, તો નજરમાં તો લેતા હોઈએ છીએ અને મોટા ભાગે ઘણા બધા શ્રોતા મિત્રો આ વાત સાથે સહમત થશે. પેકેજ ફૂડના ગેરલાભ વિશે સતત સાંભળતા હોઈએ એટલે એનાથી દૂર રહેવાનો પ્રયાસ તો સતત થતો જ હોય, પણ તે છતાંય એમ કહેવાય કે સમયનો અભાવ છે, એવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે કે જેના કારણે ક્યાંક ને ક્યાંક એ અપનાવ્યા વગર કે એનો વપરાશ કર્યા વગર છૂટકો નથી. તો એવી પરિસ્થિતિમાં શું કરવું? બહુ જ ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો ગરીતાબેન, કારણ કે આજે મારા પણ કેટલાક મિત્રો છે, કેટલાક પેશન્ટ્સ છે, એ એમ કે છે કે અમે લોકો અમારો દિવસ ઘણો લાંબો છે, જોબ હોય છે, ફૂલ ટાઈમ બંને જણા જોબ કરીએ છીએ, આ છે તે છે. તો એવા સમયે અમે અમારી પાસે કોઈ વિકલ્પ નથી, અમારે આવું બધું બાય કરવું જ પડે છે. અને એ બિસ્કિટ છે, વેફર છે, આવી બધી વસ્તુ અમારે બાળકોને અમારે આપવી પડતી હોય છે. તો હું એવું પ્રિફર કરું કે જો તમે હેલ્થ કોન્શિયસ હો તો આ ત્રણ વસ્તુ તમારા ધ્યાનમાં ચોક્કસ રાખો. એક, જે વસ્તુ પ્લાસ્ટિકમાં પેક થયેલી હોય એને ખરીદવાનું અવોઇડ કરો. બે કારણ છે, એક તો એનાથી તમારા હેલ્થને ખૂબ નુકસાન થઈ શકે છે, અને બીજું કે તમને બધાને ખબર છે કે પ્લાસ્ટિક ક્યારેય ડિઝોલ્વ નથી થતું, તો તેનાથી લેન્ડને પણ નુકસાન થતું હોય છે. તો પ્લાસ્ટિકમાં આવતા પેકેજ ફૂડને એવોઇડ કરો. અને બીજી વસ્તુ છે કે જ્યારે પણ તમે કોઈ વસ્તુ ખરીદો, કેન્ડમાં હોય, પ્રોસેસ્ડ હોય કે રેડી ટુ ઈટ વાળી વસ્તુ હોય, એમાં ઇન્ગ્રીડિયન્ટ ચોક્કસ નજરમાં રાખો. માની લો કે પાસ્તા સોસ ખરીદો છો, તો એમાં 100% ટોમેટો છે કે કેમ એ ખાસ ધ્યાનમાં રાખો. જો 50% ટોમેટો હોય અને 50%માં બાકીના બધા જ જાતના ઇન્ગ્રીડિયન્ટ હોય, તો એવી વસ્તુઓ ખરીદવાની ના પસંદ કરો. કેટલા ગંભીર સ્વાસ્થ્યના પરિણામો છે કે જો પ્રોસેસ્ડ ફૂડ અથવા પેકેજ ફૂડ સતત વાપરવામાં આવે તો થતા હોય છે, એના વિશે થોડી ટૂંકમાં માહિતી આપશો? ચોક્કસ હરિતાબેન, એમાં એવું છે કે જ્યારથી પેકેજ ફૂડનો જમાનો શરૂ થયો છે ને, ત્યારથી બેક એન્ડમાં કહી શકાય એવું સાયન્ટિફિક રિસર્ચ ચાલી રહ્યું છે. અને એના તારણો મુજબ અત્યારે જે હાઈ રેશિયો છે એમાં આવે છે ચાઇલ્ડહુડ ઓબેસિટી. એટલે તમે અત્યારે જુઓ, દર 5માંથી 3 કે 4 બાળકોને આ પ્રકારના પ્રોબ્લેમ જોવા મળે છે, ઓવરવેઇટ ને એટલે. એમાં ઘણા બધા કારણો છે, જેમાં આજની ટેકનોલોજી પણ છે, હરવું ફરવું અને રમવાનું પ્રમાણ ઘટ્યું છે, પણ એની સાથે સાથે પેકેજ ફૂડનો ખોરાક પણ વધ્યો છે. એની સાથે સાથે બીજા બે જે બહુ જ મોટા રોગ છે, જેને એમ કહેવાય છે કે કેન્સર એટલે કેન્સલ, તો આ એક કેન્સર નામનો જે રોગ છે એ પણ આની જ દેન છે. અને ત્રીજું છે ઓટોઇમ્યુન ડિસીઝ, કે જેમાં આજકાલના વાયરલ પ્રોબ્લેમ્સ જેને કહી શકાય, કે જેનું કારણ શું છે જાણી નથી શકાતું. રોગ થવા પાછળનું કારણ શું છે નથી ખબર, પણ રોગ થાય છે અને એનો ઇલાજ અત્યારે મળવો અસંભવ થઈ રહ્યો છે દિવસે દિવસે. તો આ પ્રકારના જે રોગો છે એ આ પેકેજ ફૂડથી થઈ રહ્યા છે. તો શ્રોતા મિત્રો, આશા રાખું છું કે ટૂંકમાં એક બહુ જ મોટા વિષયને આવરવાનો અમે પ્રયાસ કર્યો છે. આશા રાખું છું કે આ માહિતી તમને લાભદાયી નીવડી હશે. ડોક્ટર ખુશદિલ, આપે SBS ગુજરાતી માટે સમય કાઢ્યો તે બદલ હું હરિતા આપનો આભાર માનું છું. આપનો ખૂબ ખૂબ આભાર હરિતાબેન. લાઇક, શેર, કોમેન્ટ કરો. SBS ગુજરાતીને ફેસબુક પર ફોલો કરો.